યુટ્યુબ પર સનરાઈઝ એકેડમી સર્ચ કરો, સબસ્ક્રાઇબ બટનને પ્રેસ કરો અને નોટિફિકેશન બેલ આઇકોનને દબાવી આપો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું સનરાઈઝ એકેડમી યુટ્યુબ ચેનલ પર. આજે આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે એડમિશન કમિટી પ્રોફેશનલ કોર્સીસ, કે જે એડમિશન કમિટી ફોર પ્રોફેશનલ કોર્સીસ એસીપીસી છે, એના દ્વારા બીઈ અને બીટેકના જે એડમિશન થઈ રહ્યા છે એમની આજે લાસ્ટ ડેટ છે ચોઇસ ફિલિંગ માટેની. મોક રાઉન્ડ ચાલી રહ્યો છે અને મોક રાઉન્ડની આજે લાસ્ટ ડેટ છે. એનું રિઝલ્ટ ક્યારે આવવાનું છે, ફર્સ્ટ રાઉન્ડ ક્યારે શરૂ થવાનો છે, એ દરેક વિશે હું તમને આજે વાત કરવાનો છું. તો પહેલાં તો આપણે એસીપીસીની વેબસાઇટ ઓપન કરીએ અને અહીંયા તમારે જે કંઈ પણ કામ હોય એ પ્રમાણેના ઓપ્શન સાઇડ ટૂલ બારમાં દેખાય છે. એમાં આપણે બીટેક ચૂઝ કરવાનું રહેશે. બીટેક ચૂઝ કરીશું એટલે આ ટાઈપનું આપણને જોવા મળશે, જેમાં આપણે પ્રોવિઝનલ કી ડેટ્સ જોવાની છે, જે 15 તારીખે સપ્ટેમ્બર મહિનામાં જાહેર થઈ છે, જે આપણે જોવાની છે, જેને હું અત્યારે ઓપન કરી અને તમને દેખાડું છું કે કઈ રીતે આપણે એ ચેક કરીશું. તો એને ઓપન કરીએ, ડાઉનલોડ કરીએ તો આપણને એ પીડીએફ ફાઇલ ઓપન થઈ જશે અને પીડીએફ ફાઇલની અંદર આપણને ટોટલી કી ડેટ્સ આપવામાં આવેલ છે. તો જુઓ, આ ડેટ્સ તમને જે દેખાઈ રહી છે એ 18 સપ્ટેમ્બરે બપોરે 2 વાગ્યાથી 22 સપ્ટેમ્બર સાંજે 5 વાગ્યા સુધીમાં તમે મોક રાઉન્ડ માટેની ચોઇસ ફિલિંગ કરી શકો છો. તો આ ચોઇસ ફિલિંગ માટે મેં અગાઉ પણ એક વિડીયો બનાવેલો છે કે ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવામાં આવે છે, ચોઇસ ફિલિંગમાં આપણે શું જોવાનું હોય છે. હું આશા રાખું છું કે આજે લાસ્ટ ડેટ છે તો તમે ચોઇસ ફિલિંગ કરી લીધેલી હશે. તમારે ચોઇસને લોક કરવાની કોઈ જરૂરિયાત નથી. ચોઇસ ઓટોમેટિક આજે સાંજે લોક થઈ જ જશે બધાની. હવે મોક રાઉન્ડનું જે રિઝલ્ટ છે એ આપણને 25 તારીખે સપ્ટેમ્બર મહિનામાં જોવા મળશે. સપ્ટેમ્બર મહિનાની 25 તારીખે આપણને જોવા મળશે અને ફાઇનલ મેરિટ લિસ્ટ પણ 25 તારીખે જોવા મળશે. અને જે કંઈ પણ સીટ મેટ્રિક્સ હશે, જે કંઈ પણ ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ આપણને સીટ મેટ્રિક્સ ફાળવવામાં આવેલું હોય છે, એ પણ તમને એ રિઝલ્ટ સાથોસાથ જોવા મળશે. ત્યારબાદ એકચ્યુઅલ રાઉન્ડ 1 સ્ટાર્ટ થશે, જે 25 તારીખે શરૂ થશે અને 30 તારીખ સુધીમાં રાઉન્ડ 1 માટેની ચોઇસ ફિલિંગ કરવાની રહેશે. અને જે કંઈ પણ સીટ અલોટમેન્ટ છે, ફર્સ્ટ અલોટમેન્ટ ઓફ સીટ, એનું રિઝલ્ટ 3 તારીખે ઓક્ટોબર મહિનામાં જાહેર થશે. એટલે કે રાઉન્ડ 1 જે છે એની ચોઇસ ફિલિંગ તમે 25 થી 30ની વચ્ચે કરીશો અને એનું રિઝલ્ટ આપણને 3 ઓક્ટોબરે જાહેર થશે. અને 3 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર સુધીમાં આપણે ઓનલાઈન ફીસ, ટ્યુશન ફીના એડમિશન લેટર તૈયાર થશે, એ આપણે ફી ભરી એડમિશન લેટર લેવાનો રહેશે અને એડમિશન કન્ફર્મ કરવાનું રહેશે. ત્યારે 5 તારીખે આપણને કંઈ પણ એકેડેમિક ટર્મ જે છે એ સ્ટાર્ટ થઈ જશે. એટલે કે એકચ્યુઅલી કોલેજની અંદર ભણાવવાનું 5 ઓક્ટોબરના સ્ટાર્ટ થઈ જશે. 3 થી 8માં તમારે વિચાર કરીને ફી ભરવાની છે અને 5 તારીખથી ટર્મ સ્ટાર્ટ થઈ ગયો. 8 તારીખે ફીનો રાઉન્ડ કમ્પ્લીટ થાય એટલે લાસ્ટ ડેટ છે 13 ઓક્ટોબર. 13 ઓક્ટોબર પહેલા રાઉન્ડ પછી જે કંઈ પણ સીટ વેકેન્સી હશે જાહેર થશે, કે હવે કઈ સીટો બાકી રહી છે એ આપણને 13 તારીખે જોવા મળશે. જો તમને કોઈ પ્રોબ્લેમ હોય ને તમારે એડમિશન કેન્સલ કરાવવાનું થતું હોય, 3 થી 8 તારીખમાં તમારે આપેલું એડમિશન રાઉન્ડ 1ની અંદર જે અલોટમેન્ટ 3 તારીખે થયું છે એ તમારે નથી જોતું, તો તમે 3 તારીખથી 12 તારીખની વચ્ચે તમારું એડમિશન કેન્સલ કરાવી શકો છો. અને રાઉન્ડ 2 માટેની જે કંઈ પણ પ્રોસિજર હશે એ 15 તારીખે જાહેર થશે અને 15 તારીખે હું તમને બીજો વિડીયો આપીશ કે રાઉન્ડ 2ની અંદર હવે આપણે શું કરવાનું છે. તો મિત્રો, આ વાત થઈ આપણે બી અથવા બીટેકમાં જે લોકોએ ધોરણ 12 પછી ફોર્મ ભર્યું છે એમને ચોઇસ ફિલિંગનો આજે લાસ્ટ ડેટ છે. તો તમે ચોઇસ ફિલ કરી દો અને 25 તારીખે તમારે મોકનું રિઝલ્ટ આવી જશે અને રાઉન્ડ 1 શરૂ થાય છે 25 તારીખથી 30 તારીખની વચ્ચે. તો મિત્રો, આ વેબસાઇટ પરથી આપણને બધું જોવા મળશે. તો હવે આ વિડીયોમાં માત્ર એટલું જ. હું હજુ પણ એક વખત કહીશ કે જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો મારો વિડીયો ગમે તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરો
જેથી કરીને આવે નોટિફિકેશન હું તમને પહોંચાડતો રહું. તો મિત્રો આજના વિડીયો માટે આભાર.